લુક જોતા જ તમારા મોઢામાં પાણી આવી જાય. પરફેક્ટ સ્ટેપ સાથે હું તમને એકદમ જ પરફેક્ટ સુરતની ઘારી આજે શીખવવાની છું. એક સ્ટેપ તમે એન્ડ સુધી જોજો. 1300 થી 1400 રૂપિયાને ભાવે મળતી આ ઘારી તમે પણ ઘરે બનાવો એકદમ જ સરળ રીતે. તો ચલો રેસીપી તરફ જઈએ. કેમ છો બધા? હું છું નિરાલી દુધાળ, ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. સૌ પ્રથમ આપણે ઘારીનું સ્ટફિંગ બનાવીશું. તો તે માટે એક જાડા તળિયાવાળી કડાઈની અંદર એક મોટો ચમચો જેટલો ચણાનો કણીવાળો લોટ લેશું અને તે જ ચમચાના માપ પ્રમાણે આપણે એક ચમચો જામખંભાળિયા ઘી લેવાનું છે. જો તમારી પાસે આ ઘી ન હોય તો તમે દેશી શુદ્ધ ઘી પણ ઘરનું હોય તો પણ લઈ શકો છો. હવે આપણે આ લોટને 7 થી 8 મિનિટ માટે સ્લો ગેસ પર શેકી લેવાનો છે. શેકાશે તેમ તેમ તેનો કલર ચેન્જ થતો જશે અને સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. હવે લોટ શેકાઈ જતા તેની અંદર મેં 150 ગ્રામ જેટલો માવો લીધો છે. તો આ બધો જ માવો તેની અંદર આપણે એડ કરી દેવાનો છે અને જેમ જેમ માવો તેમાં મિક્સ થતો જશે તેમજ એક જ સરખું મિશ્રણ રેડી થઈ જશે. તો તેને પણ આપણે સ્લો ગેસ પર જ શેકવાની પ્રોસેસ કરવાની છે. ફ્રેન્ડ્સ, તમે જાણો છો કે આ સુરતી ઘારી ક્યારે અને કેવી રીતે ખાવામાં આવે છે. તો શરદ પૂર્ણિમાને બીજે દિવસે આસો વદ એકમ કે તેને ચંદી પડવા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે જ આ ઘારીને સુરતી લોકો હોંશે હોંશે ખાતા હોય છે. આ ઘારી સાથે કંઈક તીખું ફરસાણ ખાવામાં આવે છે. તો તીખા ફરસાણમાં તે લોકો ભૂસું ખાતા હોય છે કેમ કે આ સ્વીટ પ્રમાણમાં ગળી હોય છે. તો હવે 5 મિનિટ થશે એટલે એકદમ જ સરસ માવો પણ શેકાઈ જશે અને ઘી પણ છૂટું પડી જશે. હવે તેની અંદર આપણે હાફ કપ જેટલો પિસ્તાનો સહેજ કણીવાળો ભૂકો એડ કરવાનો છે. 1/3 કપ જેટલો બદામનો ભૂકો એડ કરીશું, તેને પણ સહેજ કણીવાળો રાખીશું. અને હવે તેની અંદર મેં 3 ચમચી જેટલું દૂધ ગરમ કરીને થોડા 25 થી 20 જેટલા તાતણા કેસરના પલાળી રાખ્યા હતા તેને આપણે સાથે એડ કરીશું જેથી કેસરનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે આ બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. આમ પણ સુરતી લોકો ખાવાના ખૂબ જ શોખીન હોય છે. તમે જ્યારે પણ સુરતમાં જાઓ ત્યારે એક નાની એવી લારી હોય ને તો પણ ત્યાં એટલો બધો સરસ ટેસ્ટ મળી જાય છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ત્યારબાદ જ આપણે હાફ ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરી દેશું અને માવો ગરમ ગરમ છે ત્યાં જ એલચી પાવડર તેમાં મિક્સ કરી દેવાનો છે. તો હવે સ્ટફિંગને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરી લેશું. ત્યાં સુધીમાં આપણે ઘારી માટેનો લોટ બાંધી લઈએ. તો મેં 120 ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે. હવે લોટની અંદર 1 ચમચી જેટલું જામખંભાળિયા ઘી એડ કરીશું અને તેને સારી રીતે મોણ કરી લેશું. ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ કરું છું કે જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો જેથી બધી જ મારી નવી રેસીપી તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. અને સબસ્ક્રાઈબ કરવા માટે ઓલ બેલ ઉપર ટિક કરજો. હવે જરૂર મુજબ પાણી એડ કરીને સેમી થીક લોટ બાંધી લેશું. રોટલીથી થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે. તો આ પ્રમાણે આપણો લોટ હોવો જોઈએ, એકદમ સરસ સોફ્ટ. અને હવે આ લોટને આપણે ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. તો સાઈડમાં જે આપણે ઘારીનું સ્ટફિંગ બનાવ્યું છે તે પણ ખૂબ જ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. અને ઠંડુ થઈ જવું એટલા માટે જરૂરી છે કે જો આપણે તેમાં ગરમમાં ખાંડ એડ કરીએ તો ખાંડ મેલ્ટ થઈ જઈને તે ઢીલું બની જશે. હવે હાફ કપ જેટલું ઘરની જ ખાંડનું મેં બુરું એડ કર્યું છે અને તેને હવે આપણે હાથથી મિક્સ કરતા જશું. એકદમ જ હળવા હાથે મિક્સ કરવાનું છે. એકદમ જ સરસ લાઇટ પિસ્તા કલરનું આપણું સ્ટફિંગ રેડી થશે અને એકદમ જ સરસ તેમાં મોઇશ્ચર છે. છૂટું પણ રહી શકે તેવું છે અને ભેગું પણ થઈ જાય તેવું મોઇશ્ચર હોય તો પરફેક્ટ આપણું મિશ્રણ રેડી થશે. હવે તમારી પાસે કોઈ પણ શેપની નાની વાટકી હોય તે તમે લઈ શકો છો અથવા તમારી પાસે 1/4 કપનો મેઝરિંગ કપ હોય તેમાં પણ તમે બનાવી શકો છો. હવે અત્યારે હું આ કપની અંદર સ્ટફિંગને આમ ફિટ કરીને દબાવીને હું તેને ભરી લઈશ એટલે ખૂબ જ સરસ તે ઘારીનો શેપ લઈ લેશે. તમે જોઈ શકો છો. તમારી પાસે જો મોદકનું મોલ્ડ હોય તો તેમાં પણ તમે કરી શકો છો. હવે એકદમ જ હળવા હાથે હાથમાં આ રીતે થપથપાવીશું એટલે ખૂબ જ સરસ ઘારીનો શેપ બની જશે. તમે જોઈ શકો છો. અને આ જ પ્રમાણે આપણે બધા જ સ્ટફિંગની ઘારી બનાવી લેશું. તો આટલા સ્ટફિંગમાંથી મેં 6 ઘારી બનાવી લીધી છે. તમે જોઈ શકો છો. અને તમારી પાસે જો થોડું નાનું મોલ્ડ હશે તો 7 થી 8 પણ બની જશે. તો હવે આપણે જે લોટ બાંધ્યો હતો તેને સેજ આપણે આ રીતે થોડો મસળી લેવાનો છે. હવે લોટ મસળાઈ જાય એટલે તેના 2 ભાગ કરી લેશું. હવે એક ભાગમાંથી એક સમાન પીસીસ કરી લેશું.
તમે ઘીનું મોણ કર્યું હશે એટલે તમારો લોટ એકદમ જ સરસ તેવો ને તેવો સોફ્ટ રહેશે. તો આ પ્રમાણે આપણે 1 ગૌણું લઈ લેવાનું છે અને તેને આપણે મોટી પૂરી જેવો શેપ આપીને વણવાનું છે. જેમ તમે મોટું વણશો તેમ તેને તમારે ફોલ્ડ કરવામાં એકદમ જ આસાની રહેશે. હવે જે આપણે ઘારી બનાવી છે તેને વચ્ચે મૂકીને તેને ફોલ્ડ કરવાની છે. તો કઈ રીતે ફોલ્ડ કરીશું? તો આ રીતે આપણે ચીપટી બનાવતી જવાની છે. આ પ્રમાણે તમે અંદરની તરફ ચીપટી બનાવતા જશો એટલે એકદમ જ સરસ તે ફોલ્ડ થતી જશે. તો બધા જ પૂરીની કિનારીને આપણે આ રીતે ફોલ્ડ કરતી જવાની છે. ફોલ્ડ કરવામાં ખાસ ધ્યાન આપજો, તેને સરખી રીતે ફોલ્ડ કરજો જેથી તે ફ્રાય થાય ત્યારે તે છૂટી ના પડે. તો આ પ્રમાણે બધી જ ક્રીઝને આપણે સાથે ભેગી કરી લેવાની છે આ પ્રમાણે. અને ઉપરથી તેનો વધારાનો ભાગ છે તે આ રીતે આપણે સહેજ ગોળ ગોળ ફેરવીને કાઢી લેવાનો છે. તો આવી રીતે બધી જ ઘારીને આપણે ફોલ્ડ કરી લેવાની છે. તમે જોઈ શકો છો કે કેટલી સરસ તે ફોલ્ડ થઈ છે. તો આ પ્રોસેસથી મેં બધી જ ઘારી ફોલ્ડ કરી લીધી છે. હવે તેને ફ્રાય કરીશું. તો મેં 300 ગ્રામ જેટલું જામખંભાળિયા ઘી લીધું છે અને તેને મેં ગરમ કરી લીધું છે. અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને એક ઘારી અંદર મૂકી આપણે ચમચાની મદદથી ઉપરથી ઘી આ રીતે એડ કરતું જવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે જે ફોલ્ડ કરેલો ભાગ છે તે ઉપર રાખીશું અને ચમચાની મદદથી તેની ઉપર ઘી એડ કરી તેને થોડી વાર માટે એમ જ રહેવા દેશું અને પછી પલટાવશું. અને તમે જોઈ શકો છો કે તેની ઉપર આ રીતની એકદમ જ થોડી થોડી ડિઝાઇન આવે તેવી ફ્રાય થવી જોઈએ. ખાસ ધ્યાન એ રાખવાનું કે વધારે પ્રમાણમાં આપણું ઘી ગરમ થવું ના જોઈએ, એટલે ખૂબ જ સરસ તેની ઉપર ડિઝાઇન આવશે. તો બંને બાજુ થોડી થોડી પલટાવી આપણે આ પ્રોસેસથી બધી ઘારીને ફ્રાય કરી લેવાની છે. હવે 150 ગ્રામ જેટલું મેં જામખંભાળિયા ઘી લીધું છે અને તેને મેં થોડી વાર માટે ફ્રીજમાં મૂકી દીધું હતું. અને ત્યારબાદ મેં 1/4 કપ જેટલી તેમાં દળેલી ખાંડ એડ કરી છે અને તેને હેન્ડ બીટરની મદદથી હું સહેજ આ રીતે ઘુમાવી લઈશ. અને આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, તો જ તમને ઘીની સ્લરી મળશે. અને આ સ્લરીથી જ ઘારીનો ગેટઅપ અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. તો હવે સ્લરી આપણી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ શીરો હોય તેવું ફોર્મ આવવો જોઈએ. હવે જે આપણે ઘારી ફ્રાય કરી છે તે ઠંડી થઈ જાય ત્યારબાદ જ આ ઘીની અંદર આપણે આ રીતે ડીપ કરવાની છે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ ઘી એકદમ જ લેયર થઈ જાય છે. તો આ પ્રમાણે બધી ઘારી ઉપર આપણે ઘીનું લેયર કરી લેશું. અને ઉપરથી આપણે પિસ્તાની કતરણ અને થોડા કેસરના તાતણાથી તેને ગાર્નિશ કરીશું. તમે તેનો લુક જોઈ શકો છો કેટલી સરસ યમ્મી દેખાઈ રહી છે. તો આ પ્રમાણે જ મેં બધી ઘારીને ઘીથી કોટિંગ કરી લીધું છે. તમે જોઈ શકો છો. હવે ઉપરથી પિસ્તાની કતરણથી તેને ગાર્નિશ કરીશું અને સાથે કેસરના તાતણા પણ સ્પ્રિંકલ કરીશું જેથી તેનો લુક ખૂબ જ સરસ આવે. અને ત્યારબાદ તેને 15 થી 20 મિનિટ માટે ફ્રીજમાં સેટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજે માર્કેટમાં મળતી એકદમ જ મોંઘા ભાવની ઘારીને ઘરે કઈ રીતે પરફેક્ટ બનાવાય તે રેસીપી મેં તમને શીખવી દીધી છે. તો તમને ફ્રેન્ડ્સ જો મારી આ ઘારીની રેસીપી ગમી હોય તો રેસીપીને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ આપો. તો ફરી મળીશું આવી એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. થેન્ક યુ ફોર વોચિંગ.